નમસ્કાર, સાહિત્ય દર્શનની મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજની આપણી આ સાહિત્ય સફરમાં મધ્યકાલીન કૃતિઓમાં અજ્ઞાત કવિકૃત જંબુ સ્વામી ફાગુને આજે આપણે માણીએ. નેમિનાથ અને સ્થૂલીભદ્રના કથાનક કરતા જંબુ સ્વામીનું કથાનક અલ્પ પ્રસિદ્ધ છે. અલબત્ત જૈન ધર્મી લેખકોએ ફાગુના અપનાવી લીધેલા સાંપ્રદાયિક સ્વરૂપને અનુકૂળ છે એની ના નહીં. 1430 સંવત્સરી એવો કાવ્યાંતે સ્પષ્ટ સમય નિર્દેશ આપતું આ ફાગુ કાવ્ય 60 કડીમાં વિસ્તરેલું છે. એની એક હસ્તપ્રત પાટણના ભંડારમાં મુનિ શ્રી જશ વિજયજી દ્વારા પ્રાપ્ત કરી શ્રી ભોગીલાલ સાંડેસરાએ મુંબઈના ગુજરાતી સાપ્તાહિકના સંવત 1988ના દીપોત્સવી અંકમાં પ્રગટ કર્યું. તે પહેલા આ ફાગુ કાવ્ય અજ્ઞાત દશામાં હતું. કાવ્યમાં ક્યાંય તેના કર્તાનો નિર્દેશ મળતો નથી, પણ તેના કથાનક અને કાવ્ય નિરૂપણ રીતિ પરથી તેનો કવિ જૈન હશે એમ અનુમાન થઈ શકે ખરું. આ ફાગુમાં દેખાતું કવિત્વ તથા ભાષા પ્રૌઢી જોતા એના અનામી કરતાએ બીજા પણ કાવ્યો રચ્યા હશે એવું લાગે છે. જૈન ધર્મના ઇતિહાસમાં જંબુ સ્વામી એક પ્રભાવક આચાર્ય અને છેલ્લા કેવલી તરીકે જાણીતા છે. મગધ દેશના રાજગૃહનગરના શ્રેષ્ઠી ઋષભ દત્તના તે એકના એક પુત્ર હતા. માતાનું નામ ધારિણી. વસંત ઋતુમાં જ્યારે દક્ષિણા નીલ વાઈ રહ્યો હતો ત્યારે જંબુ સ્વામી પોતાના પરિવાર સહિત વૈભારી ગીરી પર ક્રીડાર્થે જાય છે. પરત થતા સુધર્મા સ્વામીનો પરિચય થાય છે. તેમની અમૃતવાણીની જંબુ સ્વામી પર અસર થાય છે અને સપરિવાર ઘરી આવી નવી સંસાર એમ સંસારમાંથી મન ઉઠી જાય છે. આ પહેલા તેમનું સગપણ 8 કન્યાઓ સાથે થઈ ચૂક્યું હતું. માતાની સમજાવટથી લગ્ન પછી દીક્ષા લેવાની શરતે જંબુ સ્વામી વિવાહ માટે તૈયાર થાય છે અને લગ્ન લેવાય છે. લગ્ન પછીની રાતે પ્રભવ નામનો ચોર વિવાહ પ્રસંગે બધા એકઠા થયા હશે અને તેથી કંઈક પ્રાપ્ત થશે એમ માની પોતાના 500 સાથીદારો સાથે જંબુ સ્વામીના ઘરમાં પ્રવેશે છે. પ્રભવ અને તેના 500 સાથીદારોને જંબુ સ્વામી પ્રતિબોધ પમાડે છે. બીજે દિવસે જંબુ સ્વામી, તેમની 8 પત્નીઓ અને પ્રભવ સૌએ સુધર્મા સ્વામી પાસે જઈ જૈન ધર્મની દીક્ષા લીધી. પ્રભવ જંબુ સ્વામીનો શિષ્ય થયો અને જંબુ સ્વામી કેવલી બન્યા. વસંત ઋતુનું વર્ણન, લગ્ન માટે તૈયાર થતી 8 કન્યાઓના વર્ણન બહુધા રૂઢ પ્રકારના છે. લગ્ન પ્રસંગે વાગતા વાજિંત્રો, બહીનડી લૂણ ઉતારી કન્યાઓને વિદાય આપતી વેળાનું વર્ણન વગેરે સસમયી લોકાચારનો ખ્યાલ આપે છે. વસંત વિલાસ જેવા પ્રસિદ્ધ કાવ્યમાં પ્રયોજાયેલો આંતરયમકવાળો દુહો જતે દિવસે ફાગુની રચના સાથે એવો સંકળાઈ ગયો કે પછીના સંખ્યાબંધ ફાગુઓમાં તેમજ સર્વસાધારણ કાવ્ય રચનાઓમાં એને માટે ફાગ, ફાગની દેશી કે ફાગની ઢાળ એવા મોગમ નિર્દેશો નજરે પડે છે. આ આંતરયમકવાળો દુહો જંબુ સ્વામી ફાગુમાં પણ જોવા મળે છે. જંબુ સ્વામીને ત્યાં પ્રભવનું 500 સાથીદારો સાથે આવવું, તેમને પ્રતિબોધ પમાડવો અને 8 કન્યાઓ તથા પ્રભવની જૈન ધર્મની દીક્ષા લેવી વગેરે ઘટનાઓ અપ્રતિતિકર લાગે છે. પણ જૈન ધર્મના પ્રસારજનુનને લેખકને એવી અપ્રતિતિકરતાની ચિંતા કરવા દીધી નથી.